એકાબીજા વીટી પહેરાઈ જો કાળ સોઘડિયું વયું જાય છે 10 વાગી ગયા છે અને હારામ હારું મુહૂર્ત છે કાળ સોઘડિયું તે એકાબીજા વીટી પહેરાઈ જો હાલો ગોગડી હો વીટી આપો ઝીણિયા ને ઝીણકીને આલે ઝીણિયા ભાઈ આ વીટી તું ઝીણકીને પહેરાઈ દે ને ઝીણકી તારી વીટી આમ જ મૂકી છે અને તુંય ઝીણિયાને વીટી પહેરાવી દે આપણે વીટીની રસમ તો થઈ ગઈ છે ગોગડી દીકરા પણ ગોરદાદા ક્યાં છે હવે સુંદડી ઓઢાડવાની છે અને સુંદડી ઓઢાડી ગયો હાલો ગોરદાદાને બોલાવો હેલી ગોગડી આ ગુલાબી હાડી પહેરી સનેડો કોણ છે એલી આ તો મે આને કોઈ દી જોઈ નથી આ તો નવી છે કોણ છે આ બાઈ એ ગોગડીના પેટના વાયા હું તમારી હામી જ મરી છું હું બધો વહીવટ કરો છું ઈ છે મારા મામાના છોકરાની વહુ હજી ઓણ જ લગન થાશે ફોન કાપો તો અત્યારે અહીંયા હગાઈ કરવાની છે ને આવા બધા વહીવટ કરે સનેડો કોણ છે ફલાણું કોણ છે ઠીકણું કોણ છે પૂછડું કોણ છે ફોન મૂકો તો નકર આઈથી સૂટું નાળીએ ઠોકીશ તમને મૂકો ફોન હે ગોગડી ભાભી ગોર દાદા કેમ હજી નીચ ગુડાણા રોયા ક્યાં ગુડાઈ ગયા છે હમણાં મે ગોર દાદાને ફોન કર્યો તો ને કે ગોર દાદા એક સોડીને પવણાવા ગયા હતા તે સોડીને પવણાવા ગયા હતા ને તે સોડી ભાગી ગઈ અને પોલીસ કેસ છો ને તે ગોર દાદાને માંડવાવાળાને જાનવાળાને બધાને પોલીસ સ્ટેશને લઈ ગયા છે તે ગોર દાદા જામીન ગોતતા હતા જામીન મળે એટલે તરત ગોર દાદા હમણાં આવે છે હો અરે બિચારા ગોરદાદા નહીં લેવા નહીં દેવા કેવા ફસાઈ ગયા કા બિચારા ગોરદાદા કા ગોગડી બેન આ આવી ગયા ગોરદાદા હાલો ગોરદાદા સાંડલાની વિધિ કરો કા સોઘડિયું વયું જાય હારું મોરે વયું જાય પછી વિઘન આવે હે ગોગડી બેન નાળિયેર હું તો તારા હાથમાં લઈને ઊભી છો લાય મને દઈ દે નાળિયેર એ ઝીણકીના પેટની મૂંગીની મર આયા તો મૂંગીની મર વાંદરીની હમણાં ગોરદાદા તને નાળિયેર દેશે ને બધા શ્લોક બોલશે ને વિધિ કરશે પુંદરીની ગોગડી બેન ઝીણિયા ભાઈને સાંડલો કરો સોખા લગાડો ઝીણકી બેન ને સાંડલો કરો સોખા લગાડો અને સુંદરી ઓઢાડી ગયો ને જે કાઈ ઘરેણા લુગડા લાવ્યા જે પહેરાવ હોય પહેરાવી દો ગોર દાદા સુંદરી ઓઢાડી દીધી છે સાંડલાઈ કરી દીધા છે અને બધા ઘરેણા લુગડા પહેરાવી દીધા છે અય ગોગડીના પપ્પા ખાવામાં તો જરાક જોતા હો ખાવાનું કેમ છે બની ગયું કે નહીં જાવ રહોડે તો આટો મારો આ ગોગડીના હાહરિયા બધા હવારે નાસ્તોય નથી કર્યા નિયમનમ આવ્યા છે ને બધા ભૂખ્યા થયા છે હમણાં સાંડલાની વિધિ પતશે ને એટલે સીધા ખાવું કરશે જાવ તમે રહોડે આટો મારતા હો ગોગડીની માં તો ઉપાધિ ઘરમાં બધું જમવાનું બની ગયું ખાલી પૂરી જ બાકી છે હમણાં પૂરી હોત બની જાય ને પછી આ સાંડલાની વિધિ પતે એટલે સીધા બધાને ખાવા જ બેહાડવાના છે ગોર દાદા સાંડલાની વિધિ પતાવો હાલો હવે ભૂખ લાગી છે ખાવા ભેગી ના થાવી આ ભૂંદરીની મારી નણંદ હખે વિધિ નત ખાવા દેવાની ભૂખીની મરી જાય છે ઘડીક ભૂખી નો રહી કે અત્યારે સાંડલાની વિધિ હરખી નત ખાવા દેતી યો ગોર દાદા હટ શ્લોક બોલો વિધિ પતાવો તો ખાવા ભેગા થઈ કુતરીની હાલે ખાવા જ મેરી હોય ને એમ કરે હખેથી મારા દેરના મારી બેનના સાંડલા નહીં ખાવા દે વાંદરી ઓમ સકલમ સ્વાહા ઝીણકી બેનના સાંડલા ઝીણિયા ભાઈ હારે હું તો કરાવા રે આવ્યો છું રે સાંડલા કરાવા આવ્યો છું ઓમ સકલમ સ્વાહા તેરે નैना बड़े कातिल मार ही डालेंगे स्वाहा इश्क इश्क करना है कर ले इश्क इश्क में जीने मरने इश्क ना सो गोबारा धूम मचा ले धूम स्वाहा ઝીણિયા ભાઈ ઝીણકી બેન તમારા સાંડલાની વિધિ સંપન્ન થઈ ગઈ અને હવે મને લાગી છે ભૂખ હું જાઉં છું ખાવા ગોર દાદા બહુ સારી વિધિ કરો છો તમે એટલા બધા શ્લોક સારા ક્યાંથી શીખ્યા હો છો તમે ઈ અમારે શ્લોક શીખવા જ પડે નો શીખવીને તો બાપા મારી તોડી નાખે હો ઝીણિયા ભાઈ અને ઝીણકી બેન આ શ્રીફળ ને આ તમારા ઘરેણા ને લુગડા ને બધું તમારા મમ્મીને દઈ દો ને સુટકેસમાં કરી નાખો પેક